vivre. नमस्कार मित्रों, संयुक्त राष्ट्र संघ द्वारा भारतीय संस्कृति की उत्तम देन एवं योग विद्या ने वैश्विक विरासत में शामिल करी छे। तदनुसार प्रति वर्ष 21 जून ने विश्व योग दिवस तरीके उजवानो संयुक्त राष्ट्र संघ द्वारा जाहिर करायो छे। मित्रों, योग एक साधना छे जेनाथी आध्यात्मिक शुद्धिकरण साथे मन अने शरीर ने स्वस्थ बनाई शकाय छे। माननीय वडाप्रधान श्री नरेंद्र मोदीए कह्युं छे के योग भारतीय परंपरानी कीमती भेट छे। 2015 थी विश्व योग दिवस दर वर्षे उजवाय छे। 2020 ने आ दिवसनी थीम योगा एट होम एंड विथ फेमिली नक्की कराई छे। योग ए विचारो अने कार्य अंकुश अने सिद्धि मनुष्यो अने प्रकृति वच्चे संप स्वास्थ्य अने सादगी माटे संपूर्णतावादी अभिगम छे। विश्वयोग माटे 21 जून नो दिवस लांबो होवाने लीधे पसंद करायो छे, जेथी समग्र विश्वमां जागरूकता लावी योगने वधारेमां वधारे फैलावी शकाय एवा આશયથી આ દિવસ પસંદ થયો છે। યોગ શાસ્ત્ર પણ છે અને વિજ્ઞાન પણ છે। વ્યક્તિત્વના સર્વાંગીણ વિકાસ સાથે તેનો સીધો સંબંધ છે। શરીર, મન, બુદ્ધિ, પ્રાણ અને આત્મા આ બધાનો વિકાસ યોગ સિવાય અસંભવ છે। વળી વ્યક્તિના પોતાના જીવનની સમાજના જીવન સાથેની સંવાદિતા માટે પણ યોગ આવશ્યક છે। વિદ્યાર્થીના આચાર વિચાર, આહાર વિહાર, વાણી વર્તન, ભાવના, સંસ્કાર, વૃત્તિ વ્યવહાર બધાની સાથે શિક્ષણનો સંબંધ છે। યોગનો પણ આ બધાની સાથે સંબંધ છે। જેમ શિક્ષણ જીવનલક્ષી છે તેમ યોગ પણ જીવનલક્ષી છે। યોગાભ્યાસ કરવા માટે યોગના મુખ્ય અંગોની વાત કરવી પડે કે જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો સમાવેશ થાય છે। તેમાંથી યમ અને નિયમને શ્રમ કાર્યો, સેવા કાર્યો, ગીતો, વાર્તાઓ રૂપે, આસન અને પ્રાણાયામને સ્વતંત્ર રૂપે અને પ્રત્યાહારથી સમાધિ સુધીના ચાર અંગોને ધ્યાન રૂપે નિરૂપવામાં આવ્યા છે। વાસ્તવમાં પ્રત્યાહાર અને ધારણાનો જ અભ્યાસ કરી શકાય છે। ધ્યાન અને સમાધિ તો તેની મેળે જ ફલિત થાય છે। મિત્રો, યોગ એ વાંચવાનો, ભાષણનો કે સાંભળવાનો વિષય નથી, નિયમિત અભ્યાસનો અને અનુભૂતિનો વિષય છે। યોગનો પ્રત્યક્ષ ઉદ્દેશ સ્વાસ્થ્ય, એકાગ્રતા, કાર્યકુશળતા, સમત્વ બોધ અને આનંદ બોધ છે। યોગ એ માત્ર શારીરિક વ્યાયામ નહીં પણ સંપૂર્ણ ચિકિત્સા વિજ્ઞાન છે। દરેક રોગનું સમાધાન યોગથી શક્ય બન્યું છે અને મેડિકલ સાયન્સે પણ આ સ્વીકાર્યું છે। ત્યારે કોરોનાની મહામારીને નાથવા માટે અને ઇમ્યુનિટી વધારવા માટે યોગ એક અસરકારક માધ્યમ પુરવાર થશે। યુએસએ, કેનેડા, ચાઇના વગેરે 170 પણ વધુ દેશો દ્વારા આ યોગ દિવસ ઉજવવામાં આવે છે। સમગ્ર વિશ્વમાં સામાન્ય લોકોમાં યોગના લાભ વિશે જાગૃતતા વધારવા માટે યોગ તાલીમ કેમ્પ, યોગ સ્પર્ધા અને ઘણી પ્રવૃત્તિઓ આયોજિત કરી અને તે આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવાય છે। જો સવારે રોજ યોગ કરો તો તે દરેક માટે ફાયદાકારક સાબિત થશે। ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ દ્વારા 21 જૂન 2019ના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે અને યોગ દ્વારા સમૃદ્ધ સમાજના નિર્માણને એક નવી દિશા આપી છે, જે ગુજરાતના હેલ્થ અને હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો કરવામાં સફળ યોગદાન આપશે। મિત્રો, સમગ્ર ભારત દેશમાં ગુજરાત એક એવું રાજ્ય છે કે જે યોગ જાગૃતતા માટેનું અભિયાન ચલાવી રહ્યું છે। જીવનમાં સારું સ્વાસ્થ્ય, સફળતા અને સંપૂર્ણ સુખોને પ્રાપ્ત કરવા માટેનું માધ્યમ યોગ જ છે। તો આવો, આજે 6ઠા વિશ્વ યોગ દિવસથી યોગને પોતાના જીવનનો એક અભિન્ન હિસ્સો બનાવીએ અને તંદુરસ્ત ભારતનું નિર્માણ કરીએ। આભાર। વિડિયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ।